તો હવે વાત કરીએ તો રાધનપુરની. રાધનપુરમાં બાંધકામ એન્જિનિયર વિરમભાઈ વિરુદ્ધ અનેક ફરિયાદો છતાં કોઈ કાર્યવાહી નહીં. આ વિસ્તારથી બદલી થાય એ જરૂરી. મેમદાવાદ સરપંચ અને કોન્ટ્રાક્ટર વચ્ચે થયેલી વાતચીતમાં વિરમભાઈ દેસાઈને 10% આપવા પડશે જેવો ઓડિયો વાયરલ. સરપંચનું નિવેદન લઈ તપાસ જરૂરી. રાધનપુર તાલુકા પંચાયતના એસઓ વિરમભાઈ દેસાઈ હપ્તા સિસ્ટમથી કામ કરાવવા હોવાની રાહ. વિરમભાઈ દેસાઈ હપ્તા સિસ્ટમથી કામ કરાવતા હોય કેવા કામ થશે એ ચર્ચાતો પ્રશ્ન. આ એન્જિનિયરિંગની અગાઉ અનેક રાહો હોવા છતાં એ હાલ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત કચેરીમાં બાંધકામ શાખામાં ફરજ બજાવતા વિરમ દેસાઈની અનેકવાર ફરિયાદો લિખિતમાં થઈ છે. અગાઉ સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં થતા ઈટીવીના 14માં નાળા પંચના કામો પણ આ એન્જિનિયર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરેલ હોય ત્યાં રહીશો દ્વારા કલેક્ટર કચેરી એ જઈ વિરમ દેસાઈના ભ્રષ્ટાચારની પોલ ખોલવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આના સિવાય પણ અનેક ફરિયાદો આ ભ્રષ્ટ કર્મચારી વિરુદ્ધ લેખિતમાં થયેલ છે. છતાં પણ આ કર્મચારીને અહીંના વિસ્તારમાં જ રાખવામાં આવી રહ્યો છે. ત્યારે તાજેતરના મેમનાવાદ ગામે થયેલ આરસીસીના કામમાં પણ આ મહાશય સરપંચ મારફત ટકાવારી માગતા હોવાનું ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયેલ છે. આવો નજરે કરીએ શું છે સમગ્ર ઘટના? હેલો, હા બોલો. શું નામ? નિકુલભાઈ? નિકુલભાઈ પતી ગયું બધા? ના, હજુ આયા નથી. ઉભ્યા નો પતાયો હોય. બરોબર. અને વિરમ નો? વિરમ હજુ નથી આવ્યો. વિરમ નો નથી પતાયો. તલાટ કોઈ નઈ આવડા. શંકર નો નીકવાડા વાળા નું પતાયું. અને વિરમ ટકાવારી માંગે? કઈ તો કાયદેસર તો દેવાનું હોય, દેવું પડે ને. મને ના પાડતા એટલે હજુ તમારે ના પાડશો અમે હાલવા જશે તું તો અમે કહેશે. અને પછી હું કેમ કરજે ચેલો આપડે પિસ્તાલીસ પિસ્તાલ ટુકડો આવડે ને એ તૂતા તૂતા એકલો કરજે. બરાબર. એ એમાં તારે ના દેવું હોય તો કઈ નઈ. બરાબર. બોલે તે બીજું ના થાય. આ ઓડિયો સાંભળતા એવું સાબિત થાય છે કે આ મહાશય ને માત્ર ને માત્ર ટકાવારીમાં જ રસ છે, નહીં કે કોઈ સરકારી સારા કામમાં. આ મહાશય દ્વારા પોતે પોતાના ઓથા નીચે સરપંચનો ઉપયોગ કરી કામના 10% આપવા પડશે એવું કોન્ટ્રાક્ટરને કહી રહ્યો છે. ત્યારે આ બાબતે કોન્ટ્રાક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીની લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે કેવા ભગલા ભરાય છે તેવું આવનાર સમય બતાવશે. ત્યારે એક સવાલ પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે કે જો તપાસ તાલુકા વિકાસ અધિકારીને તટસ્થ કરવી હોય તો સરપંચનું નિવેદન લઈ આ એ સો વિરુદ્ધ પગલાં ભરાય, અને જો એ સો વિરમ દેસાઈ જ્યાં બહાર આવી વાતચીત થઈ હોય તેનો મતલબ કે આ સરપંચને ખોટું બોલતા હોય તો તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરાય તે જરૂરી જોવા મળી રહ્યું છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી આ ભ્રષ્ટાચારને લઈને કોની સામે કેવા પ્રકારના પગલાં ભરે છે જે આવનાર સમય બતાવશે. અકીલ મલિક, ZS TV, રાધનપુર.